મોરબી આ માત્ર પથ્થરો કે સિરામિકનું શહેર નથી, આ હજારો સપનાઓનું સરનામું છે. અહીં જ્યારે સૂરજ ઉગે છે ત્યારે દરેક આંખમાં એક આશા હોય છે, પ્રગતિની આશા અને પોતાના પરિવારને એક બહેતર ભવિષ્ય આપવાની આશા. પણ આ આશા અને મહેનતની વચ્ચે ક્યારેક સમયનો એક પડકાર આવીને ઊભો રહે છે, અને એ છે અહીંના રસ્તા ઉપરનો ટ્રાફિક. શહેરની ભૌગોલિક રચના અને ઝડપથી વધતા ઉદ્યોગોને કારણે મુખ્ય માર્ગો અને મચ્છુ નદી પરના પુલ પર વાહનોનું ભારણ રહેવું સ્વાભાવિક છે. હજારો ટુ વ્હીલર અને માલસામાન ભરેલા મોટા વાહનો જ્યારે એકસાથે આ મર્યાદિત રસ્તાઓ પરથી પસાર થાય છે ત્યારે કુદરતી રીતે જ ગતિ ધીમી પડે છે. આ કોઈની ભૂલ નથી, પણ આપણા વિકાસની એક આડઅસર છે. વિચારો, એ પિતાના મનમાં કેટલી ફાડ હશે જે પોતાના બાળકને પાછળ બેસાડીને ટ્રાફિકમાં ઊભો છે? એ મજૂરના મનમાં કેટલી ચિંતા હશે જેની 1 મિનિટની મોડાઈ તેના આખા દિવસની મજૂરી પર સવાલ ઊભો કરી શકે છે? અને સૌથી વધુ હૃદય ત્યારે દ્રવી ઉઠે છે જ્યારે એક એમ્બ્યુલન્સનું સાયરન ગૂંજે છે. એક ક્ષણે દરેકના દિલમાં એક જ પ્રાર્થના હોય છે, હે ઈશ્વર, આ રસ્તો જલ્દી ખુલે અને કોઈનો જીવ બચી જાય. આખો દિવસ પરસેવો પાડીને જ્યારે આ શહેર થાકે છે ત્યારે ઘરે જઈને પરિવાર સાથે ગાળવાની 2 પળ પણ આ ટ્રાફિક છીનવી લે છે. પણ ધન્ય છે મોરબીની જનતાને, જે આટલી હાડમારી વચ્ચે પણ હસતા મુખે સંઘર્ષ કરે છે. આ શહેર ક્યારેય હાર્યું નથી અને કદાચ એટલે જ તે આ મુશ્કેલીને પણ સહન કરી રહ્યું છે. પણ યાદ રાખજો, મોરબી એ શહેર નથી જે મુશ્કેલીઓ સામે હાર માની લે. આપણે પૂર જોયું છે, આપણે ભૂકંપ જોયો છે, અને આપણે દરેક વખતે રાખમાંથી બેઠા થયા છીએ. તો શું આ ટ્રાફિકની સમસ્યા આપણને હરાવી શકે? ક્યારેય નહીં. બદલાવની શરૂઆત કોઈ તંત્ર કે કાયદાથી નહીં, પણ મારા અને તમારા જેવા એક જાગૃત નાગરિકથી થાય છે. જ્યારે આપણે રોંગ સાઈડ જવાનું માંડી વાળીએ છીએ ત્યારે આપણે માત્ર પોતાનો જ નહીં પણ સામે આવતા અનેક લોકોનો સમય બચાવીએ છીએ. જ્યારે આપણે નિયમ મુજબ પાર્કિંગ કરીએ છીએ ત્યારે આપણે આ શહેરના રસ્તાઓને શ્વાસ લેવાની જગ્યા આપીએ છીએ. મોરબીના ઉદ્યોગોએ આખી દુનિયા જીતી છે. હવે આપણે આપણા રસ્તાઓ પરની શિસ્ત જીતવાની છે. આપણી 1 મિનિટની ધીરજ કોઈની જિંદગી બચાવી શકે છે. ચાલો આજે આપણે એક સંકલ્પ કરીએ, માત્ર રસ્તાઓ જ નહીં, આપણા વિચારોને પણ ગતિ આપીએ. કારણ કે જ્યારે મોરબીના લોકો ધારે છે ત્યારે ઇતિહાસ રચાય છે. એક ઉજ્જવળ, શિસ્તબદ્ધ અને સુરક્ષિત મોરબી તરફ ડગ માંડીએ આપણે સૌ સાથે મળીને. મારું મોરબી, મારું અભિમાન.